નમસ્કાર સૌને ઇનોવેશન ફેર 2022 માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આપણે સૌ શિક્ષણની પ્રક્રિયા સાથે સંકળાયેલા છીએ, એટલે સ્વાભાવિક છે કે વર્ગખંડમાં જ્યારે આપણે શિક્ષણ કાર્ય કરતા હોય ત્યારે નાની મોટી ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે, અને આ સમસ્યાના હલ સ્વરૂપે આપણે જે કંઈ પ્રવૃત્તિ કરાવીએ છીએ એ છે આપણું ઇનોવેશન। તો ઇનોવેશન માટે એક શિક્ષક તરીકે આપણે કેવા પડકારો ઝીલવા પડે છે, તો કે ઘણી બધી વાર આપણને ખ્યાલ છે કે વર્ગખંડમાં બાળક જે છે એ પ્રત્યાયનનો અભાવ જોવા મળે, રસ રુચિ દાખવતા ના હોય અમુક વિષયો પ્રત્યે, અથવા તો વર્ષોથી ચાલતી આવતી એક જ રૂઢિગત પરંપરા પ્રમાણે જે શિક્ષણ પદ્ધતિ ચાલી આવતી હોય, અથવા ઉત્તેજના પરિવર્તક જે કૌશલ્યો છે, મૂલ્યો છે, એનો શિક્ષણ કાર્યમાં જ્યારે અભાવ જોવા મળે ત્યારે ઘણી બધી વખત બાળકો જે છે એ અભ્યાસક્રમ પ્રત્યે અરુચિ ધરાવતા થઈ જાય છે, અને જ્યારે આવો પ્રશ્ન બને ત્યારે આપણો શિક્ષણનો ધ્યેય છે કે 100% નામાંકન, સ્થાયીકરણ અને ગુણવત્તાલક્ષી શિક્ષણ, આ બધામાં ક્યાંક ને ક્યાંક બ્રેક આવતો હોય છે। તો આને દૂર કરવા માટે એક શિક્ષક તરીકે ઇનોવેટિવ પ્રવૃત્તિમાં આપણે શું કરી શકીએ? તો સૌથી અગત્યની વસ્તુ તો છે આપણા કૌશલ્યો, કે વાંચન, લેખન, ગણન કૌશલ્ય, એના પ્રભુત્વ માટે આપણે શું કરીએ? તો કે કોઈ પણ કૌશલ્યના પ્રભુત્વ માટે સૌથી અગત્યની બાબત એ છે ધ્યાન કેન્દ્રીકરણ। તો મારો આજના ઇનોવેશનનો વિષય છે ધ્યાનથી ધ્યેય તરફ। કોઈ પણ વસ્તુમાં જ્યારે પણ તમે શિક્ષણ કાર્ય કરાવતા હોય, એ ગમે તે વિષયનો હોય, તો સૌથી અગત્યની વસ્તુ છે ધ્યાન કેન્દ્રીકરણ। જો બાળક કોઈ પણ વસ્તુ ધ્યાનથી શીખશે તો એને એમાં સફળતા પ્રાપ્ત કરવા માટે કોઈ રોકી શકશે નહીં। એટલે ધ્યાન કેન્દ્રીકરણનું કૌશલ્ય એ ખૂબ અગત્યનું કૌશલ્ય છે। એટલે શરૂઆતથી જ અમે અમારા વર્ગખંડમાં બાળકોને પ્રથમ જ્યારે એડમિશન લે છે ત્યારે એક સામાન્ય જનરલ નોલેજની ટેસ્ટ લઈએ છીએ વિષયવાર, અને એ ટેસ્ટ લીધા પછી એના પરિણામના આધારે અમને ખ્યાલ આવે છે કે એમની ગ્રહણ શક્તિ કેટલી છે, ધ્યાન કેન્દ્રીકરણ કેટલું છે, અને એને વધારવા માટે થઈ અને વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરતા હોઈએ છીએ કે જે પ્રવૃત્તિઓ જે છે એ વિદ્યાર્થીઓના ધ્યાન કેન્દ્રીકરણને વધારી અને શિક્ષણનો જે ધ્યેય આપણો છે એ સિદ્ધ કરવામાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવતા હોય છે। કારણ કે અમારી પાસે જે વિદ્યાર્થીઓ છે એ તો પ્રી ટ્રેનિંગ લઈ રહ્યા છે ભાવિ શિક્ષક બનવાની, તો શિક્ષક માટે સૌથી અગત્યનું કૌશલ્ય છે ધ્યાન કેન્દ્રીકરણ। જો એ જ ધ્યાન કેન્દ્રીકરણથી કોઈ પણ વિષય વસ્તુ નહીં શીખે તો બાળકને કેવી રીતે શીખવશે? તો બાળકનું ધ્યાન કેન્દ્રીકરણનું કૌશલ્ય વિકસાવવા માટે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે વિષયવાર દરેક વિષયને જે છે એ પ્રવૃત્તિલક્ષી બનાવવાનો અમે પ્રયત્ન કર્યો છે કે આખા વર્ષ દરમિયાન માત્ર ને માત્ર ચોક એન્ડ ટોક નહીં, પણ બધી જ પ્રવૃત્તિઓ લક્ષી અને બધા જ વિષયોને અમે વિવિધ અધ્યાપન એકમોને પ્રવૃત્તિ આધારી બનાવી અને આપણો શિક્ષણનો ધ્યેય છે કે પ્રવૃત્તિલક્ષી શિક્ષણ, ક્રિયા અને પ્રવૃત્તિ દ્વારા શીખેલું શિક્ષણ છે એ લાંબા સમય સુધી યાદ રહે છે અને એમાં બાળકને રસ પડે છે એટલે આપોઆપ ધ્યાન કેન્દ્રિત કરી શકે છે। વર્ષ દરમિયાન સાપ્તાહિક એટલે કે દર શનિવારે વનસ્પતિ ઓળખ સ્પર્ધા, સ્મૃતિ સ્પર્ધા, પછી સામાજિકીકરણની ગેમ, વિષયવાર મનોવૈજ્ઞાનિક પ્રયોગો કરાવ્યા, 1 મિનિટની સ્પર્ધા, પઝલ ગેમ, ગુજરાત સમાચારમાં આવતી આડી ઊભી ચાવીની રમત, આવી ઘણી બધી રમતો એવી છે કે જેના દ્વારા આપણે વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રીકરણ વધારી શકીએ છીએ। અને આ પ્રવૃત્તિ કર્યા બાદ અમને અમારા વિષય વસ્તુમાં ખૂબ સફળતા મળી, કારણ કે કોઈ પણ ગેમ કે કોઈ પણ પ્રવૃત્તિ બાળક ત્યારે જ કરી શકે છે જ્યારે તે ધ્યાન કેન્દ્રીકરણ કરી અને એનું અનુકરણ કરે છે, અવલોકન કરે છે, નિરીક્ષણ કરે છે, ત્યારે જ અમલી કરી શકે છે। તો ધ્યાન કેન્દ્રીકરણ દ્વારા બાળકમાં રહેલો આત્મવિશ્વાસ જે છે એને આપણે વધારી શકીએ છીએ, આંતરિક શક્તિઓને બાળક ખીલવી શકે છે। આ ઉપરાંત શૈક્ષણિક દરેક પ્રવૃત્તિઓમાં એ ભાગ લઈ શકી અને ચોક્કસ શિક્ષણના ધ્યેયો જે છે આપણે સિદ્ધ કરવાના, એને આપણે સરળતાથી સિદ્ધ કરી શકીએ છીએ। તો આશા રાખું કે તમે પણ આવી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રીકરણ વધારી અને શિક્ષણના ધ્યેયો સિદ્ધ કરવામાં સફળતા પ્રાપ્ત કરશો। તો આ અંગેની પ્રવૃત્તિઓ વિગતવાર તમે જોઈ શકો છો। થેન્ક યુ।